विद्यार्थी मित्रों, लास्ट सेशन में आपणे विद्युत विभाज्य उमेरीने कलिल कणोना स्कंदननी बात करी। हवे आगळ थोड़ू जोईए। हार्डी अने शुल्स नामना बे वैज्ञानिकोए जुदा जुदा विद्युत विभाज्यनी वर्तणूकनो स्टडी करी कलिलना स्कंदन माटेना नियमो बनाव्या, जेने हार्डी अने शुल्सना स्कंदनना नियमो तरीके ओळखीए छीए। सौथी पहेलो नियम, आपणने ख्याल छे कि विद्युत विभाज्यनो एवो आयन कलिलना स्कंदन माटे असरकारक गणाय जे कलिल कण करता विरुद्ध वीजभार धरावतो होय। जेम के विद्युत विभाज्यनो धन आयन होय तो ऋण भारित कलिलनु स्कंदन करे, विद्युत विभाज्यनो ऋण आयन होय तो धन भारित कलिलनु स्कंदन करे। बीजो नियम ध्यानथी समझजे विद्यार्थी मित्रों, कलिलनु स्कंदन करवा माटेनी विद्युत विभाज्यनी क्षमता ए स्कंदन करता आयनों की संयोजकता चतुर्थक हाथ में हो। दाखला तरीके आर्सेनिक सल्फाइड ऋण भारित कलिल है, स्कंदन मैं हूँ NaCl MgCl2 AlCl3 वापरी सकूँ। एम Na+ Mg+2 Al+3 ए स्कंदन असरकारक गणा है। तो आ त्रय आयनों की स्कंदन क्षमता तो जुदी जुदी हे। तो हार्डी और शुल्स मत प्रमाण आ स्कंदन करता आयनों की क्षमता एनी संयोजकता चतुर्थ घातना संप्रमाण में हो। एटले कि Al प्लस थ्री एक आयन हशे तो एनी संयोजकता चतुर्थ घात एटले कि 81 कलिल कणों ने पोतानी तरफ आकर्षी तटस्थ करशे। एवी रीते Mg प्लस टू एक आयन ए 16 कलिल कणों ने पोतानी तरफ आकर्षी तटस्थ करे। एवी रीते Na प्लस नो एक आयन एक कलिल कण ने आकर्षी तटस्थ करे। ए रीते जोईए तो कलिल कणों स्कंदन करवानी क्षमता सौथी वधारे एल्युमिनियम प्लस थ्री, त्यारबाद Mg प्लस टू और त्यारबाद Na प्लस में है। हवे जेनी स्कंदन क्षमता वधारे छे जेम के अहींया Al प्लस थ्री, स्वाभाविक रीते स्कंदन करवा माटे एना ओछा प्रमाणनी जरूर पड़े जेने एनु स्कंदन मूल्य कहे छे। तो आ प्रमाणे स्कंदन मूल्य जोईए तो जेनी स्कंदन क्षमता सौथी ओछी हती एवो Na प्लस सौथी वधारे मात्रा में जोईशे। Mg प्लस टू एनाथी थोड़ी ओछी मात्रा में, Al प्लस थ्री जेनी स्कंदन क्षमता सौथी वधारे हती ए सौथी ओछी मात्रा में जोईशे। एटले के स्कंदन मूल्य आ क्रम में आपणे जोई शकीशुं। एवी ज रीते धारो के आपणी पासे कोई धनभारित कलिल छे, एना स्कंदन माटे NaCl MgSO4 अने AlPO4 धारो के आपणे विद्युत विभाज्य यूज करीए छे, तो आमानो Cl- आमानो SO42- अने आमानो PO43- असरकारक आयनो गणाय स्कंदन माटे। अगाउ मुजब आयनों की स्कंदन क्षमता क्रम आज रीते थे पीओ फोर थ्री माइनस एसओ फोर टू माइनस और सीएल माइनस। जो आनी स्कंदन क्षमता सौथी वधारे हशे तो एनु स्कंदन मूल्य सौथी ओछू हशे, अने एनु स्कंदन मूल्य स्कंदन क्षमता जो ओछी हशे तो एनु स्कंदन मूल्य सौथी वधारे हशे। सामान्य रीते बे कलाक में सोलना अवक्षेपण माटे जरूरी विद्युत विभाजन मिलीमोल पर लीटर एकम में निम्न सांद्रता ने स्कंदन मूल्य कही है। आम जेटला ओछा जत्था की जरूर पड़े एटली स्कंदन क्षम स्कंदन शक्ति अथवा तो स्कंदन क्षमता वधारे होय। त्यारबाद आपणे जोईए द्रवरागी अथवा तो जलविरागी सॉरी जलरागी अथवा तो हाइड्रोफिलिक कलिलनु स्कंदन। हाइड्रोफिलिक अथवा तो लायोफिलिक कलिल ने स्थिरता बे मुख्य परिबड़ों पर आधारित है। यहाँ एक है कलिल कणों पर एक सामान वीजभार और बीजू है कलिल कणों द्रावक योजन एट्ले कि सॉल्वेशन। आवा द्रव अनुरागी सोलनु स्कंदन करवा माटे आ स्टेबिलिटी माटे जवाबदार परिबड़ों ने तो दूर करवा पड़े, तो ये दूर करवा माटे विद्युत विभाज्य उमेरीने एने दूर करी शकाशे अथवा तो योग्य द्रावक उमेरीने। ज्यारे आवुं जल आकर्षक अथवा तो लायोफिलिक कलिल नुं जे द्रावण छे एमां आल्कोहोल के एसिटोन उमेरीए तो आ आल्कोहोल के एसिटोन ए हाइड्रोफिलिक द्रावणमांथी पाणीना अणुओने पोतानी तरफ आकर्षी लेशे अने कलिल कणोने निर्जल बनावी देशे। आवा निर्जल कलिल कणों में विद्युत विभाजन थोड़ू प्रमाण उमेरीने पण कलिल कणों स्कंदन करी शकाशे।
तो અહીંયા આપણે એ વસ્તુ જોઈએ છે, લાયોફિલિક કલિલ લીધું છે, એમાં પાણી અચ્છા એમાં એસિટોન અથવા આલ્કોહોલ ઉમેર્યું, તો એના કારણે પાણીના અણુઓ એ આલ્કોહોલ કે એસિટોન તરફ આકર્ષાઈ ગયા, જેના કારણે કલિલ કણો શુષ્ક બની ગયા, અને શુષ્ક કલિલ કણોમાં આપણે અગાઉ જોઈએ વિદ્યુત વિભાજનનું થોડું પ્રમાણ ઉમેરીને સ્કંદન ઇઝીલી કરી શકાશે. ત્યારબાદ જોઈએ કલિલનું સંરક્ષણ. સામાન્ય રીતે દ્રવ અનુરાગી કલિલ એ દ્રવ વિરાગી કલિલ કરતાં સ્ટેબલ હશે. એનું કારણ છે, દ્રવ અનુરાગી કલિલ કણોની આસપાસ વિક્ષેપન માધ્યમ મોટેભાગે પાણી જ હોય છે, એના કણોનું એક રક્ષણાત્મક લેયર હોય છે, બિલકુલ આ રીતે. એટલે આવા સોલનું સ્કંદન કરવા માટે ઉમેરવામાં આવતું વિદ્યુત વિભાજ્ય આ સોલના સંપર્કમાં ડાયરેક્ટલી નહીં આવી શકે, એટલે એની સ્ટેબિલિટી જળવાઈ રહે. જ્યારે દ્રવ વિરાગી કલિલ હોય એ પાણી અપાકર્ષક હોય, એટલે વિક્ષેપન માધ્યમના કણોને પોતાની તરફે આકર્ષી ના શકે, એટલે આવું કોઈ લેયર રક્ષણાત્મક લેયર બનતું નથી. એટલે સહેલાઈથી બહારથી ઉમેરવામાં આવતું વિદ્યુત વિભાજ્ય આ જ પ્રકારે આસાનીથી એનું સ્કંદન કરી નાખશે. તો આવા દ્રવ વિરાગી કલિલને સ્ટેબલ કરવા માટે થોડું દ્રવ અનુરાગી કલિલ એમાં ઉમેરવામાં આવે. એટલે એ શું કરશે, દ્રવ અનુરાગી કલિલ એ દ્રવ વિરાગી કલિલની આસપાસ આ પ્રકારે એક રક્ષણાત્મક કવચ બનાવી દેશે, જેના કારણે બહારથી દાખલ થતા વિદ્યુત વિભાજ્ય દ્રવ વિરાગી કલિલના સંપર્કમાં નહીં આવી શકે અને એ કલિલનો બચાવ થઈ શકશે. તો દ્રવ અનુરાગી કલિલના કારણે એનો બચાવ થયો, તો આવા દ્રવ અનુરાગી કલિલને આપણે સંરક્ષક કલિલ અથવા તો પ્રોટેક્ટિવ કોલોઇડ કહીએ છીએ. જુદા જુદા કલિલોની સંરક્ષણ ક્ષમતા અલગ અલગ હશે. એની સરખામણી કરવા માટે ઝિગમોન્ડી, આપણે અગાઉ પણ એમને જોયા હતા વૈજ્ઞાનિકનું નામ, એ ઝિગમોન્ડી નામના વૈજ્ઞાનિકે ઈસવીસન 1901માં નવો એક શબ્દ પ્રસ્થાપિત કર્યો, જેને સુવર્ણ અંક અથવા તો ગોલ્ડન નંબર કહીએ છીએ. એને નીચે પ્રમાણે આપણે સમજાવી શકીશું. અહીં ટેસ્ટ ટ્યુબ એમાં 10 ml લાલ રંગનું ગોલ્ડ સોલ લીધું છે, જેની સાંદ્રતા 0.0053 થી 0.0058% છે. પાત્ર બીમાં 10% NaCl નું સોલ્યુશન છે અને પાત્ર સીમાં સંરક્ષક કલિલ છે. હવે જે પાત્ર એ અથવા તો કસનળી એ છે, જે આપણી કસનળી એ, એમાં જે ગોલ્ડ સોલ છે એમાં આ પાત્ર બીમાંથી 1 ml 10% NaCl નું સોલ્યુશન ઉમેરતા ગોલ્ડનું સ્કંદન થઈ જશે. અને એવું થતાં એ ગોલ્ડ સોલનો જે લાલ રંગ છે એ વાસ્તવમાં જાંબલી રંગમાં પરિવર્તિત થાય છે. હવે આ સ્કંદનને અટકાવવા માટે અહીંથી તમે 1 ml ઉમેર્યું એટલે આનું સ્કંદન થઈ ગયું, અને એ સ્કંદનને અટકાવવા માટે સંરક્ષક કલિલ સીમાંથી જેટલી ઓછામાં ઓછી માત્રા, આમ તો મિલીગ્રામમાં હોય છે, એ ઓછામાં ઓછી માત્રા કસનળી એમાં ઉમેરવામાં આવે, એ માત્રાને સુવર્ણ અંક તરીકે ઓળખીએ છીએ. ફરીથી એકવાર જોઈ લઈએ. ગોલ્ડ સોલનું સ્કંદન કરવા માટે આમાંથી 1 ml 10% NaCl ઉમેરીએ તો આનું સ્કંદન થઈ શકે છે, અને સ્કંદન થતાં એના લાલ રંગનું જાંબલી રંગમાં રૂપાંતર થાય છે. હવે સ્કંદન અટકાવવા માટે સંરક્ષક કલિલની જે ઓછામાં ઓછી એટલે કે મિલીગ્રામમાં માત્રા કસનળી એમાં ઉમેરવામાં આવે કે જેથી આનું સ્કંદન અટકી શકે, તો એ માત્રાને આપણે સુવર્ણ અંક કહીએ છીએ. જેમ આ દળની ઓછામાં ઓછી, આના દળની ઓછામાં ઓછી જરૂર પડે, એમ સંરક્ષક કલિલની સંરક્ષણ ક્ષમતા વધારે છે એમ કહી શકાય. એનો અર્થ એ થયો કે જેમ સુવર્ણ અંક ઓછો એટલે કે ઓછા દળની જરૂર પડે, એમ કલિલ વધુ સંરક્ષક કહેવાય. જિલેટિન, કેસિન,
हिमोग्लोबिन, आल्ब्यूमिन, गुंदर, स्टार्च वगैरह संरक्षक कलिलों पैकी जिलेटिनो सुवर्ण अंक सौथी ओछो छे, एटले एनी जे संरक्षण क्षमता छे ए सौथी वधारे छे एम कही शकाय। थोड़ीक बात करिए इमल्शन अथवा पायस विषे। आपणे पहला पण वात करेली के प्रवाहीनुं प्रवाहीमां विक्षेपन एटले इमल्शन कहेवाय, अथवा तो विक्षेपित कला तरीके पण प्रवाही अने विक्षेपन माध्यम तरीके पण प्रवाही लईए तो बनता कलिलने आपणे इमल्शन कहीए छे। बे मुख्य प्रकार होय छे इमल्शनना। पाणीमां तेल एटले के तेल ऑब्लिक पाणी प्रकारनुं इमल्शन, अथवा तो तेलमां पाणी एटले के पाणी ऑब्लिक तेल प्रकारनुं इमल्शन। सौथी पहेला आ जोईए पाणीमां तेल, એમાં વિક્ષેપિત કલા તેલ અને વિક્ષેપન માધ્યમ પાણી હોય છે, દૂધ અને વેનિશિંગ ક્રીમ એના ઉદાહરણ છે, અને બીજું છે તેલમાં પાણી, આમાં પાણી વિક્ષેપિત કલા છે અને તેલ એ વિક્ષેપન માધ્યમ છે। કોલ્ડ ક્રીમ અથવા માખણ અથવા કોડ લિવર ઓઇલ એ એના ઉદાહરણો છે। વિદ્યાર્થી મિત્રો, આટલું જોયા પછી આપણે આપણા ટોપિકને એકવાર રિવાઇઝ કરી લઈએ। જે મેઇન ટોપિક હતો આજનો એ કલિલનું સંરક્ષણ, તો એકવાર રિપીટ કરી લઈએ। સામાન્ય રીતે દ્રવ અનુરાગી કલિલ એ દ્રવ વિરાગી કલિલ કરતાં વધારે સ્ટેબલ હોય, કારણ કે પાણીના અણુઓને પોતાની તરફ આકર્ષીને એક રક્ષણાત્મક કવચ બનાવે, જેના કારણે બહારથી આવતો વિદ્યુત વિભાજ્ય એ સોલ અથવા કલિલના સંપર્કમાં ના આવી શકે, તો એનું સ્કંદન ના થઈ શકે। જ્યારે દ્રવ વિરાગી કલિલમાં આવું બનતું નથી, દ્રવ વિરાગી કલિલ પાણી પ્રત્યે અપાકર્ષક હોય એટલે ઇઝીલી એ બહારથી વિદ્યુત વિભાજ્યના કણો એને એની તરફ એટેક કરે અને ઇઝીલી એનું સ્કંદન કરી શકે। હવે આવા દ્રવ વિરાગી કલિલનું જો સ્કંદન અટકાવવું હોય તો એની આસપાસ દ્રવ અનુરાગી કલિલનું એક લેયર લગાવવું જોઈએ। એ રક્ષણાત્મક લેયર શું કરશે? હવે બહારથી આવતા વિદ્યુત વિભાજ્યને દ્રવ વિરાગી કલિલ સાથે સંપર્કમાં નહીં આવવા દે, તો દ્રવ વિરાગી કલિલનું સ્કંદન અટકી શકશે। તો દ્રવ અનુરાગી કલિલના કારણે આપણે દ્રવ વિરાગી કલિલનું સ્કંદન અટકાવી શક્યા, તો આવા દ્રવ અનુરાગી કલિલને સંરક્ષક કલિલ તરીકે ઓળખીશું। જુદા જુદા સંરક્ષક કલિલોની જે સંરક્ષણ ક્ષમતા હોય છે એ અલગ અલગ હશે। એના માટે ઝિગમોન્ડીએ નામના વૈજ્ઞાનિકે જે શબ્દ પ્રસ્થાપિત કર્યો અને સુવર્ણ અંક અથવા ગોલ્ડન નંબર કહીએ છીએ, તો એકવાર એને રિપીટ જોઈ લઈએ। ત્રણ ટેસ્ટ ટ્યુબમાં, ટેસ્ટ ટ્યુબ એમાં ગોલ્ડ સોલ છે ઓછી સાંદ્રતાવાળું, ટેસ્ટ ટ્યુબ બીમાં 10% NaCl દ્રાવણ અને ટેસ્ટ ટ્યુબ સીમાં સંરક્ષક કલિલ। હવે આમાંથી 1 ml 10% NaCl ઉમેરીએ તો કલિલનું સ્કંદન થઈ શકે છે અને એનો રંગ લાલમાંથી જાંબલીમાં રૂપાંતરિત થાય છે। હવે સ્કંદન અટકાવવા માટે સંરક્ષક કલિલની જે ઓછામાં ઓછી માત્રા લગભગ મિલીગ્રામમાંની જરૂર પડશે એને એનો સુવર્ણાંક કહેવાય। હવે જો ઓછી માત્રાની જરૂર પડે તો એનો સુવર્ણાંક ઓછો, બીજું ઓછી માત્રાની જરૂર પડે તો એની સંરક્ષણ ક્ષમતા વધારે છે। એટલે એનો અર્થ એ થયો અહીંયા કે જેમ સુવર્ણ અંક ઓછો એમ એની સંરક્ષણ ક્ષમતા વધારે હોય એટલે વધુ સંરક્ષક કલિલ કહેવાય। તો જિલેટિન, કેસિન, હિમોગ્લોબિન, આલ્બ્યુમિન, ગુંદર, સ્ટાર્ચ આ બધા સંરક્ષક કલિલો છે, જે પૈકી જિલેટિનનો સુવર્ણ અંક સૌથી ઓછો છે એટલે કે એની સૌથી ઓછી માત્રા વડે કલિલનું રક્ષણ કરી શકાય છે, સંરક્ષણ કરી શકાય છે। એટલે એમ કહેવાય કે એની સંરક્ષણ ક્ષમતા સૌથી વધુ છે। ત્યારબાદ આપણે લાસ્ટમાં જોયું હતું ઇમલ્શન અથવા પાયસ, તો વિક્ષેપિત કલા તરીકે પણ પ્રવાહી અને વિક્ષેપન માધ્યમ તરીકે પણ પ્રવાહી હોય ત્યારે બનતા કલિલને પાયસ અથવા ઇમલ્શન કહીએ છીએ, અથવા એમ પણ કહેવાય કે પ્રવાહીનું પ્રવાહીમાં વિક્ષેપન એટલે ઇમલ્શન,
એના બે પ્રકાર વિશે વાત કરી હતી આપણે, પાણીમાં તેલ એને તેલ ઓબ્લિક પાણી કહેવાય, તેલ ઓબ્લિક પાણી પ્રકારનું ઇમલ્શન, એમાં વિક્ષેપિત કલા તરીકે તેલ અને વિક્ષેપન માધ્યમ તરીકે પાણી, દૂધ અને વેનિશિંગ ક્રીમ એના ઉદાહરણ છે. અને બીજો પ્રકાર જોયો તો આપણે તેલમાં પાણી અથવા તો પાણી ઓબ્લિક તેલ પ્રકારનું ઇમલ્શન, એમાં વિક્ષેપિત કલા તરીકે પાણી અને વિક્ષેપન માધ્યમ તરીકે તેલ, કોલ્ડ ક્રીમ, માખણ, કોડ લિવર ઓઇલ, આ બધા એના જાણીતા ઉદાહરણ છે.